નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે કાચના લંઘન વડે થતા વક્રીભવનની વાત કરી હતી, જેની અંદર આપણે સ્નેલનો નિયમ પણ ભણ્યા હતા, n1 sin I = n2 sin R. ત્યારબાદ આપણે એમાં સાપેક્ષ વક્રીભવનાંકની પણ વાત કરી હતી અને નિરપેક્ષ વક્રીભવનાંકની પણ વાત કરી હતી. હવે આગળ ચેપ્ટરમાં આપણે વધીએ તો લેન્સ દ્વારા થતું આપણે વક્રીભવન સમજવાનું છે. તો સૌથી પહેલો પ્રશ્ન તો એ થાય કે લેન્સ કોને કહેવાય? તો કાચની એવી સપાટી કે જે બંને બાજુથી વક્રાકાર હોય અથવા કોઈ પણ એક બાજુથી વક્રાકાર હોય, તો એવી જે રચના છે એને આપણે શું કહી શકીએ? લેન્સ કહી શકીએ, કે જે કાચની વક્રાકાર સપાટી ધરાવે છે, કે જેની અંદર પ્રકાશનું વક્રીભવન થાય છે. હવે ખાસ અહીંયા મિત્રો એ ધ્યાન રાખવાનું છે કે આપણે ચેપ્ટરની શરૂઆતમાં અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો ભણી ગયા, કે જેની અંદર પ્રતિબિંબ જે છે એ પરાવર્તન થઈને રચાતું હતું. થોડુંક અરીસો જો આપણે યાદ કરી લઈએ તો અંતર્ગોળ અરીસામાં અને બહિર્ગોળ અરીસામાં મેં કીધું એમ પરાવર્તન થાય પ્રકાશના કિરણોનું, અને ત્યારબાદ જે છે એ પ્રતિબિંબ રચાય. એમાં આપણે એવું શીખ્યા હતા કે મોટાભાગના કિસ્સાઓમાં અંતર્ગોળ અરીસા માટે પ્રતિબિંબ જે છે વાસ્તવિક અને ઉલટું મળે, જ્યારે બહિર્ગોળ અરીસાના કિસ્સામાં મોટાભાગના ઓલામાં આપણને પ્રતિબિંબ જે છે કેવું મળે? આભાસી અને ચત્તું મળે. તો એવી જ રીતે આપણે આમાં આગળ વધવાનું છે, અને આમાં પણ એવા જ શબ્દો આવશે, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. એટલે મેં તમને અરીસો યાદ કરાવી દીધો. ખાસ બંનેમાં મેથડ અલગ અલગ છે, એટલે એકવાર વ્યવસ્થિત અરીસો જોઈ લેજો, અને હવે પછી જે આપણે લેન્સમાં શીખશું એ પણ વ્યવસ્થિત રિવિઝન કરતા રહેજો, જેથી કરીને બંનેમાં કન્ફ્યુઝન ન ક્રિએટ થાય. હવે જુઓ બાળકો, કે જેની એક અથવા બંને સપાટીઓ વક્ર હોય તેવું પારદર્શક દ્રવ્ય લેન્સની રચના કરે છે. એટલે કે એક સપાટી અથવા બંને સપાટી વક્રકાર હોય અને પારદર્શક હોય. પારદર્શક એટલે એની આરપાર કિરણો પસાર થઈ શકે. અરીસામાં શું હતું કે એક પાછળની સાઈડ આપણે શું કરેલું હોય તો કે ચાંદીનો ધોળ ચડાવેલો, એટલે એ સપાટી પરાવર્તક હોય, એમાં પ્રકાશના કિરણો જે છે આરપાર જઈ શકતા નથી. જ્યારે આમાં આપણે કીધું છે પારદર્શક માધ્યમ, એટલે કિરણો જે છે માધ્યમમાંથી પસાર થઈ શકે, પણ જ્યારે એ માધ્યમમાંથી પસાર થશે ત્યારે એનું શું થશે? વક્રીભવન થશે, અને પછી કિરણો જ્યાં કેન્દ્રિત થશે ત્યાં પ્રતિબિંબ રચાશે. એટલે અરીસામાં પરાવર્તનની ઘટનાના લીધે પ્રતિબિંબ રચાતું હતું એમ કહી શકાય, જ્યારે લેન્સના કિસ્સામાં વક્રીભવનની ઘટનાના લીધે પ્રતિબિંબ રચાય છે એમ કહી શકાય. ડિટેલમાં ભણશું આપણે સ્ટેપ બાય સ્ટેપ, પણ ધીમે ધીમે આપણે રચના જોતા જઈએ. હવે લેન્સની બંને સપાટીઓ બહાર તરફ ઉપસેલી હોય તો તેને દ્વિબહિર્ગોળ લેન્સ કહેવાય, અથવા એને બહિર્ગોળ લેન્સ પણ તમે કહી શકો. એટલે જુઓ મિત્રો, આ રીતે કે બંને સપાટી જે છે એ બહારની તરફ આવી રીતે આમ ઉપસેલી હોય, તો આવા લેન્સને દ્વિબહિર્ગોળ લેન્સ, દ્વિ એટલે બે વક્રકાર સપાટી ધરાવતો લેન્સ એમ, અથવા સિમ્પલ એને બહિર્ગોળ લેન્સ પણ આપણે કહી શકીએ છીએ. હવે જુઓ, આ બહિર્ગોળ લેન્સ છે કે જેની બંને વક્રકાર સપાટીઓ જે છે એ બહાર તરફ ઉપસેલી છે. તો હવે તમે સમજો કે આ લેન્સનું જે કેન્દ્ર હોય એને કહેવાય ઓપ્ટિકલ કેન્દ્ર. ઓ જે છે એને શું કહેવાય? લેન્સનું ઓપ્ટિકલ કેન્દ્ર કહેવામાં આવે છે, બરોબર. જેમ આપણે અરીસામાં ધ્રુવ કહેતા, જેને દર્શાવતા P વડે, એવી જ રીતે લેન્સના કિસ્સામાં આને કહેવાય એનું ઓપ્ટિકલ કેન્દ્ર, જેને આપણે O વડે દર્શાવશું. જેમ અરીસામાં આપણે બધા અંતર જે છે એ ધ્રુવની સાપેક્ષે માપવામાં આવતા, એવી જ રીતે લેન્સમાં પણ આપણે બધા અંતર જે છે એ ઓપ્ટિકલ કેન્દ્રની સાપેક્ષે માપવાના છે, બરાબર. ખાસ ધ્યાન રાખજો. સંજ્ઞા પદ્ધતિ આપણે જેમ અરીસામાં લીધી હતી એવી જ રીતે આપણે સંજ્ઞા પદ્ધતિ આમાં લેવાની છે. અરીસાની સંજ્ઞા પદ્ધતિ જો આપણે એકવાર યાદ કરી લઈએ તો જનરલ આપણે સામાન્ય સરળ શબ્દમાં બોલીએ તો અરીસાથી ડાબી બાજુ જે અંતર હોય આપણે ઋણ લેતા, જમણી બાજુ ધન લેતા. તો લેન્સમાં પણ એવું જ કરવાનું છે. લેન્સથી ડાબી બાજુ જે અંતર હોય એ આપણે ઋણ લેવાના છે, જમણી બાજુ જે હોય એ આપણે ધન લેવાના છે. પછી અરીસાના કિસ્સામાં આપણે ધ્રુવથી ઉપરના અંતર જે છે એ ધન લેતા, અને ધ્રુવથી નીચેના અંતર જે છે એ ઋણ લેતા. તો લેન્સમાં સેમ કરવાનું છે આપણે, કે આ ઓપ્ટિકલ કેન્દ્ર જે છે એનાથી ઉપરના અંતર ધન લેવાના, એનાથી નીચેના અંતર શું લેવાના છે? ઋણ. એટલે સંજ્ઞા પદ્ધતિ એ સેમ રહેશે, બાકી બધી વસ્તુ બદલાશે. જો
અરીસાના કિસ્સામાં આપણને વક્રતા કેન્દ્ર એક જ મળતું, ફોકલ પ્લેન એક જ મળતું, પણ લેન્સના કિસ્સામાં જો બે વક્રકાર સપાટી છે. જેમ કે આ જે વક્રકાર સપાટી છે તમે એના આધારે આખો ગોળો વિચારો તો આ બાજુ એક ગોળો બનશે. સેમ એવી રીતે આ વક્રકાર સપાટીના આધારે આ બાજુ આપણે ગોળો વિચારી શકીએ ને, એટલે બંને બાજુ જુઓ ગોળાઓ વિચારી શકાય. એટલે એ ગોળાના કેન્દ્રો બંને બાજુ મળે કે નહીં, એટલે લેન્સને બે વક્રતા ત્રિજ્યા હોય, સમાન પણ હોઈ શકે અને જુદી પણ હોઈ શકે. જનરલી તમારે તો એકદમ ઇઝી જ આવશે, એટલે સમાન જ આવશે, પણ અલગ પણ હોઈ શકે. અહીંયા આપણે આ સમજીએ, જુઓ આ બાજુનો કોઈ ગોળો વિચારીએ તો એનું કેન્દ્ર ધારો કે અહીંયા છે, તો એ કેન્દ્ર એનું શું થશે? વક્રતા કેન્દ્ર થશે, જેને આપણે દર્શાવીએ C વડે. બરાબર, તો એની માટે આપણે C1 સંજ્ઞા વાપરી છે અને વક્રતા કેન્દ્રથી ધ્રુવ અથવા ઓપ્ટિકલ કેન્દ્ર સુધીના અંતરને શું કહેવાય? એની વક્રતા ત્રિજ્યા કહેવાય. એટલે આ R1 થશે આપણી માટે. એવી જ રીતે જુઓ મિત્રો, આ જે છે આ બાજુ આપણે ગોળો વિચારી શકીએ અને ધારો કે એનું કેન્દ્ર આ બાજુ છે, એટલે આ બીજી સપાટી જે છે એનું વક્રતા કેન્દ્ર આ બાજુ આવશે, જેને આપણે C2 કહીએ. બરાબર, અને વક્રતા કેન્દ્રથી ઓપ્ટિકલ કેન્દ્ર સુધીનું જે અંતર છે એને શું કહેવાય? વક્રતા ત્રિજ્યા. એટલે બીજી સપાટી માટે R2, પહેલી સપાટી માટે R1. અને જેમ બે વક્રતા કેન્દ્ર મળે છે એવી જ રીતે વક્રતા ત્રિજ્યા પણ બે જ મળે. અને મેં કીધું એમ એ સમાન પણ હોઈ શકે અને જુદી જુદી પણ હોઈ શકે. અને સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે વાત કરીએ તો જુઓ, આ જે છે એ ક્યાં છે? ડાબી બાજુ છે, એટલે એને આપણે ઋણ ગણી શકીએ. આ જે છે એ ક્યાં છે? જમણી બાજુ. પણ ગણતરીમાં થોડા ચેન્જીસ આવશે, ત્યારે વધારે સમજવું. અત્યારે બહુ ડિટેલમાં આપણે જતા નથી, પણ સમજીએ કે બધી વસ્તુ કઈ રીતે વ્યાખ્યાયિત કરી શકાય. હવે એવી જ રીતે જુઓ, જે રીતે બે વક્રતા કેન્દ્ર આપણને મળે છે એવી જ રીતે ફોકલ પ્લેન પણ આપણને કેટલા મળશે? બે મળશે. બરાબર, એટલે આ બાજુ જે ફોકલ પ્લેન આવશે એને આપણે F1 કહેશું, એવી જ રીતે આ બાજુ જે ફોકલ પ્લેન આવશે એને F2 કહેશું. બરાબર, અને ફોકલ પ્લેનથી, ફોકલ પ્લેન એટલે મુખ્ય કેન્દ્ર, બરાબર, મુખ્ય કેન્દ્ર F જે છે ત્યાંથી ધ્રુવ સુધીનું એટલે કે ઓપ્ટિકલ કેન્દ્ર સુધીનું અંતર જે છે એને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ. એટલે આ F1 થયું. એવી જ રીતે આ બાજુ આવશે, જેમ આપણે અરીસામાં કહેતા કે ભાઈ મુખ્ય કેન્દ્ર F થી અરીસાના ધ્રુવ સુધીના અંતરને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ. તો એવી જ રીતે આમાં આવશે કે ભાઈ ફોકલ પ્લેન અથવા મુખ્ય કેન્દ્ર F થી લેન્સના ઓપ્ટિકલ કેન્દ્ર O સુધીના અંતરને શું કહેવાય? એની કેન્દ્ર લંબાઈ. આમાં બે વક્રકાર સપાટી છે એટલે બધી જ વસ્તુ બે વ્યાખ્યાયિત થશે. એટલે મુખ્ય કેન્દ્રો પણ બે આવશે, F1 અને F2. એવી જ રીતે કેન્દ્ર લંબાઈ પણ બે આવશે, F1 અને F2, સ્મોલ F1 સ્મોલ F2. બરાબર, હવે આ જે અંતર છે 2F1 એટલે કે જો F1 થી O સુધીનું અંતર એટલે એ શું થયું? કેન્દ્ર લંબાઈ. એટલે આ અંતર જે છે એનું ડબલ કરવાનું. એનો ઉપયોગ આપણે શીખશું કઈ રીતે આગળ, કેમ કે એની દ્વારા લેન્સ દ્વારા રચાતા પ્રતિબિંબ સમજવા માટે 2F જરૂરી છે. એટલે અત્યારે ખાલી મેં સમજાવ્યું છે. એટલે F1 અંતરનું ડબલ એટલે એને શું કહેવાય? 2F1. એટલે આ બાજુ આવશે. એવી જ રીતે જમણી બાજુ પણ તમે દર્શાવી શકો F2 અંતરનું ડબલ એટલે 2F2. બરાબર, એટલે બંને બાજુ એ અંતર મેં દર્શાવ્યા છે. પણ ખાસ જે આપણે સમજવાનું છે કે ભાઈ લેન્સને બે વક્રકાર સપાટી હોય છે, એટલે બે વક્રતા કેન્દ્ર મળે આપણને, બે વક્રતા ત્રિજ્યા મળે અને બે કેન્દ્ર લંબાઈ મળે. બહિર્ગોળ લેન્સ જે છે એને અભિસારી લેન્સ કહેવાય, કેમ કે બહિર્ગોળ લેન્સની અંદર કિરણો જે છે એ કેન્દ્રિત થાય. બરાબર, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસામાં આ શબ્દ મેં વાપર્યા હતા, કેન્દ્રિત અને અપકેન્દ્રિત. બરાબર, જેમાં કિરણો કેન્દ્રિત થાય ને એમાં પ્રતિબિંબ મોટા ભાગે જે કેન્દ્રિત કિરણો માટે પ્રતિબિંબ હંમેશા કેવું મળે? વાસ્તવિક અને ઉલટું મળે. અપકેન્દ્રિત કિરણો માટે પ્રતિબિંબ હંમેશા આભાસી અને ચત્તું મળે. બરાબર, અરીસામાં આપણે આવી વાત કરી હતી. તો એ જ વસ્તુ લેન્સમાં જો વાત કરીએ તો બહિર્ગોળ લેન્સના કિસ્સામાં કિરણો જે છે કેન્દ્રિત થાય અથવા અભિસરણ પામે છે એમ કહેવાય. એટલા માટે બહિર્ગોળ લેન્સને અભિસારી લેન્સ કહેવાય. એટલે બહિર્ગોળ લેન્સના કિસ્સામાં મોટા ભાગે આપણને પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું મળે. એની ચર્ચા કરશું આપણે આગળ, પણ થોડાક મુદ્દા સાથે સાથે સમજતા જઈએ. એટલે બહિર્ગોળ લેન્સના કિસ્સામાં મેં કીધું એમ કે મોટા ભાગે પ્રતિબિંબ કેવું મળે? વાસ્તવિક અને ઉલટું. આમાં જો સમાંતર કિરણો જે છે એ આપણે આપાત કરીએ
બરાબર, અરીસાના કિસ્સામાં આપણે ભણી જ ગયેલા છીએ. એ જ વસ્તુ જો અહીંયા સમજીએ કે સમાંતર કિરણો જો આપાત કરવામાં આવે તો અરીસાનું યાદ કરો કે જો અરીસા પર સમાંતર કિરણો આપાત કરીએ આપણે તો એ પરાવર્તન પામીને ફોકલ પ્લેન પર કેન્દ્રિત અથવા અપકેન્દ્રિત થાય. અંતર્ગોળ હોય તો કેન્દ્રિત થાય, બહિર્ગોળ અરીસો હોય તો અપકેન્દ્રિત થાય એમ કહેવાય. તો બહિર્ગોળ લેન્સના કિસ્સામાં જો આપણે સમાંતર કિરણો આપાત કરીએ તો એ પણ મુખ્ય કેન્દ્ર એફ પર જ કેન્દ્રિત થાય, પણ સામેની તરફના મુખ્ય કેન્દ્ર પર. કેમ કે લેન્સના કિસ્સામાં મુખ્ય કેન્દ્ર કેટલા હોય? 2 હોય, આ F1 અને F2. હું જ્યારે મુખ્ય કેન્દ્ર કે ફોકલ પ્લેન બોલું એટલે બંને એક જ સમજજો મિત્રો. ફોકલ પ્લેન એટલે એ મુખ્ય કેન્દ્રની જ હું વાત કરી રહ્યો છું એ સમજજો. ઘણીવાર હું ફોકલ પ્લેન બોલી જાઉં છું, ટેક્સ્ટ બુકમાં તમારે આ શબ્દ નથી, એટલે ખાસ ધ્યાન રાખજો કે જ્યારે હું ફોકલ પ્લેન બોલું છું એટલે તમારે મુખ્ય કેન્દ્ર જ સમજવું. બરાબર, તો આ તરફથી આવતા સમાંતર કિરણો છે એ સામેની તરફના મુખ્ય કેન્દ્ર એફ પર કેન્દ્રિત થાય. એટલે આ કિરણો જે છે એ વક્રીભવન પામીને આવી રીતે આ મુખ્ય કેન્દ્ર પર કેન્દ્રિત થશે. જો એનાથી ઉલટું કે કિરણો જે છે જો આપણે આ બાજુથી સમાંતર આપાત કર્યા હોત તો એ જે છે એ ક્યાં કેન્દ્રિત થાત? આ બાજુ કેન્દ્રિત થાત, એટલે અભિસરણ પામે છે એમ કહેવાય. એટલે જ બહિર્ગોળ લેન્સને અભિસારી લેન્સ કહેવાય. અને મેં કીધું એમાં મોટા ભાગે આપણને પ્રતિબિંબ જે મળશે એ વાસ્તવિક અને ઉલટું મળશે. બરાબર, એટલે બહિર્ગોળ લેન્સની આપણે આ વાત કરી કે ભાઈ 2 વક્રકાર સપાટી બહારની તરફ ઉપસેલી હોય તો એ બહિર્ગોળ લેન્સ કહેવાય. એનું વક્રતા કેન્દ્ર, એના બંને મુખ્ય કેન્દ્રો કઈ રીતે દર્શાવી શકાય એની પણ વાત કરી. હવે ધારો કે ઘણી વખત એવું બને કે 2 વક્રકાર સપાટી ન હોય લેન્સને બહિર્ગોળને, એક સપાટી આવી રીતે સમતલ આપેલી હોય. બરાબર, તો આને સમતલ બહિર્ગોળ લેન્સ કહેવાય. આ બાજુની સપાટી આમાં જુઓ સમતલ છે અને આ બાજુની વક્રકાર છે, એટલે આ જે છે લેન્સ એ સમતલ બહિર્ગોળ લેન્સ છે. એવી રીતે એવું પણ શક્ય છે કે આ તરફની સપાટી જે છે એ સમતલ હોય અને આ બાજુની વક્રકાર હોય, તો એ બંનેને સમતલ બહિર્ગોળ લેન્સ જ કહેવાય. પણ ફેર એટલો પડે, જો આ બહિર્ગોળ લેન્સ જે છે એમાં બંને સાઈડ વક્રતા ત્રિજ્યા છે. બરાબર, એની કંઈક કિંમત છે. પણ આ કિસ્સામાં સમતલ બહિર્ગોળ લેન્સના કિસ્સામાં જે સપાટી સમતલ હોય એની વક્રતા ત્રિજ્યા r અને એની કેન્દ્ર લંબાઈ f ઇન્ફિનિટિવ કહેવાય, અનંત. સમતલ અરીસો તમે લઈ લો, આપણે જે રોજ તૈયાર થઈએ ને એ સમતલ અરીસો છે, તો સમતલ અરીસાની વક્રતા ત્રિજ્યા કે કેન્દ્ર લંબાઈ તમને પૂછે તો આન્સર શું આવે? અનંત આવે. કેમ કે એના 2 છેડા ક્યારે ભેગા થવાના નથી, એટલે જ આપણે એને સમતલ કહીએ છીએ. તો જે ભાગ સમતલ હોય એ ભાગની ત્રિજ્યા અને એ ભાગની કેન્દ્ર લંબાઈ અનંત થાય. પછી આ જે વક્રાકાર ભાગ છે એની ત્રિજ્યા જેટલી થતી હોય એટલી. એટલે સમતલ ભાગ માટે ખાસ ધ્યાન રાખજો. એટલે ત્રિજ્યા ખાલી આ એક જ સપાટીની આવશે, આ ભાગની ત્રિજ્યા કેટલી કહેવાશે? અનંત. એવી જ રીતે આ સમતલ સપાટી છે એટલે આ તરફની જે વક્રતા ત્રિજ્યા છે, બરાબર, હકીકતમાં માપવાની આ બાજુ હોય, હું ખાલી લખું છું આ બાજુ, એટલે એની વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ જે છે કેવી આવશે? અનંત આવશે, જ્યારે કોઈ એક સપાટી સમતલ હોય ત્યારે. બરાબર, તો આજે છે આપણે બહિર્ગોળ લેન્સની ચર્ચા કરી. બરાબર, હજી ઘણું બધું ભણવાનું છે પણ સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધશું. હવે જો એવો લેન્સ હોય, બરાબર, કે જેની વક્રકાર સપાટીઓ અંદર તરફ વળેલી હોય, બરાબર, જેમ કે અહીંયા જો દોર્યું છે અંદરની તરફ વક્રકાર હોય, તો એવા લેન્સને શું કહેવાય? અંતર્ગોળ લેન્સ કહેવાય અથવા દ્વિઅંતર્ગોળ લેન્સ કહેવાય. બંને વસ્તુ એક જ છે. એટલે આ જે છે એ મેં શું દર્શાવ્યું છે? અંતર્ગોળ લેન્સ. બરાબર, હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા જે રીતે આપણે બહિર્ગોળ લેન્સની વાત કરી હતી એવું જ અંતર્ગોળ લેન્સમાં આવશે. જો આ વક્રકાર સપાટી આ બાજુ છે એટલે આખો ગોળો જે છે તમે આ બાજુ વિચારી શકો, એવી જ રીતે આ બાજુ ગોળો વિચારી શકાય. થોડુંક આકૃતિમાં દર્શાવવામાં ભૂલ હશે પણ સમજી લેજો કે જે મેં દર્શાવ્યું છે બરોબર જ છે. આના આધારે મેં આ જે કાંઈ છે એ દર્શાવ્યું છે. કેમ કે ઘણા પછી વિચારશે કે સાહેબ આ ગોળો આમ બનાવીએ તો કેન્દ્ર તો અહીંયા આવે એમ, પણ થોડીક આકૃતિ મોટી ધારીને આપણે સમજીએ એટલે વ્યવસ્થિત તમને દેખાય એટલા માટે. તો
આ સપાટીનો ગોળો જે બનશે વિચારીએ આ બાજુ આવશે, એવી જ રીતે આ સપાટીનો આ તરફ આવશે, તો આપણને ખ્યાલ આવે કે આનું વક્રતા કેન્દ્ર આમ જ આવશે, જેમ ઉપરની સપાટીની આપણે વાત કરી હતી એવી રીતે આ સપાટીનું વક્રતા કેન્દ્ર આ બાજુ આવશે. તો વક્રતા કેન્દ્ર C થી ઓપ્ટિકલ કેન્દ્ર સુધીના અંતરને શું કહેવાય? વક્રતા ત્રિજ્યા. એટલે બંને બાજુની વક્રતા ત્રિજ્યા R1 અને R2 એમ કહી શકીએ આપણે. એવી જ રીતે તમે જુઓ કે મુખ્ય કેન્દ્ર F1 ને F2 પણ બે આવશે બંને બાજુ, જેમ આપણે બહિર્ગોળ લેન્સમાં વાત કરી. અને મુખ્ય કેન્દ્ર F થી ઓપ્ટિકલ કેન્દ્ર સુધીના અંતરને શું કહેવાય? એની કેન્દ્ર લંબાઈ કહેવાય F2. એટલે બંને બાજુ આવશે F1 ને F2. પછી જેમ અહીંયા આપણે કીધું એમ F1 નું ડબલ અંતર એટલે 2F1, બરાબર. સેમ વસ્તુ આપણે આમાંય દર્શાવી છે બંને બાજુ. ફરીને યાદ કરાવી દો મિત્રો, આમાં અત્યારે આપણે કેન્દ્ર લંબાઈ અને વક્રતા ત્રિજ્યા અલગ લીધી છે, પણ મોટા ભાગે તમને એવો જ લેન્સ આપેલો હશે કે જેમાં સમાન હોય, બરાબર. કેમ કે આપણે બહુ ડિટેલમાં આમાં જવાનું છે, પણ જે રીતે આપણને આપેલું છે એ રીતે આપણે આગળ ચર્ચા કરીશું. તો અંતર્ગોળ લેન્સમાં પણ એવી જ રીતે જેમ આપણે બહિર્ગોળ લેન્સની વાત કરી એવી જ રીતે વક્રતા કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર F અને કેન્દ્ર લંબાઈ બે આવશે, બરાબર. પણ હવે ખાસ ધ્યાન રાખજો કે બહિર્ગોળ લેન્સ જે છે એ અભિસારી લેન્સ છે, એમાં કિરણો કેન્દ્રિત થાય અથવા એનું અભિસરણ થાય એવી વાત કરી હતી. જ્યારે અંતર્ગોળ લેન્સના કિસ્સામાં કિરણો અપકેન્દ્રિત થાય એમ કહેવાય. એટલે અંતર્ગોળ લેન્સને અપસારી લેન્સ કહેવામાં આવે છે. જેમ આપણે અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસામાં વાત કરી હતી કે અંતર્ગોળ અરીસામાં કિરણો કેન્દ્રિત થાય અને બહિર્ગોળ અરીસામાં અપકેન્દ્રિત થાય. આમાં જુઓ મિત્રો ઉલટું છે, બરાબર. બહિર્ગોળ લેન્સ જે છે એમાં કેન્દ્રિત થાય એટલે કે અભિસરણ પામે છે એવું કહેવાય, જ્યારે અંતર્ગોળ લેન્સના કિસ્સામાં અપકેન્દ્રિત થાય, બરાબર. એટલે આવા લેન્સને અપસારી લેન્સ કહેવાય. બહિર્ગોળ લેન્સ એટલે અભિસારી લેન્સ, અંતર્ગોળ લેન્સ એટલે અપસારી લેન્સ, બરાબર. આમાં પ્રતિબિંબ મોટા ભાગે આપણને વાસ્તવિક અને ઉલટું મળશે. આમાં પ્રતિબિંબ મોટા ભાગે આપણને આભાસી અને ચત્તું મળશે. એટલે અરીસાના કિસ્સા કરતાં ઉલટું છે, ખાસ ધ્યાન રાખજો. હવે જુઓ, જેમ આપણે બહિર્ગોળ લેન્સમાં કિરણો આપાત કર્યા સમાંતર અને ક્યાં કેન્દ્રિત થયા? તો કે સામેની બાજુ ફોકલ પ્લેન પર. પણ અંતર્ગોળ લેન્સના કિસ્સામાં ઉલટું છે કે જો એની પર સમાંતર કિરણો આપણે આપાત કરીએ તો એ વક્રીભવન પામી અને આવી રીતે આગળ વધતા હોય, બરાબર. એટલે એને પાછળની બાજુ આપણે જેમ કહેતા એમ અપકેન્દ્રિત કરવા પડે, પાછળની બાજુ લંબાવીએ એટલે એ આ તરફ મુખ્ય કેન્દ્ર F પર અપકેન્દ્રિત થાય. એટલે લેન્સ બહિર્ગોળ લેન્સના કિસ્સામાં કેવું છે? સામેની તરફ કેન્દ્રિત થાય, જ્યારે અંતર્ગોળ લેન્સના કિસ્સામાં કેવું છે? સમાંતર કિરણો જે તરફથી આવે છે એ જ તરફના મુખ્ય કેન્દ્ર F પર અપકેન્દ્રિત થતા હોય. સમજાય? આ બધું આકૃતિનું વર્ણન આપણે આગળ સમજશું, પણ વધારે તમને ખ્યાલ આવે એટલે હું સાથે સાથે અહીંયા પણ કહેતો જાઉં છું, બરાબર. હવે આમાં પણ સમતલ અંતર્ગોળ લેન્સ આવે. જો આ તરફની સપાટી જે છે એ સમતલ હોય અને એક સપાટી વક્રાકાર હોય તો આ સમતલ અંતર્ગોળ લેન્સ થયો. એવી જ રીતે આ પણ શું થશે? સમતલ અંતર્ગોળ લેન્સ થશે. કોઈ પણ એક સપાટી સમતલ હોય એટલે જે સપાટી સમતલ છે એની ત્રિજ્યા અને એની કેન્દ્ર લંબાઈ શું કહેવાય? ઇન્ફિનિટી, બરાબર. એવી રીતે આ સપાટી માટે ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ જે છે એ શું થશે? ઇન્ફિનિટી થશે. તો મિત્રો આજે લેક્ચરમાં આપણે જે ભણ્યા એ એક બેઝિક આપણે અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ વિશે જાણ્યું કે ભાઈ એમાં આપણે કઈ રીતે બધી વસ્તુ જે છે એ દર્શાવી શકીએ. વક્રતા કેન્દ્ર છે, મુખ્ય કેન્દ્ર F છે, કેન્દ્ર લંબાઈ, વક્રતા ત્રિજ્યા કઈ રીતે દર્શાવી શકાય અને કઈ રીતે આપણે એની આકૃતિ દોરી શકીએ. હવે આગળના લેક્ચરની અંદર આપણે ધીમે ધીમે ચેપ્ટરમાં આગળ વધશું. સાથે સાથે જેમ આપણે અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબની રચના સમજ્યા હતા એવી જ રીતે હવે આપણે અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સના કિસ્સા માટે પ્રતિબિંબની રચના સમજવાની છે. તો એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરશું. થેન્ક યુ.